જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ ગુજ ઇન્ફો હિમાલયસીમાં. આજે આપણે યુટ્યુબના જે આપણે હમણાં શરૂ કર્યું છે યુટ્યુબમાંથી દિવ્યાંગ મિત્રોને વિડીયો બનાવવા, અને એમાં આજે આપણે ત્રીજો વિડીયો. આમાં આપણે શીખીશું કે મોબાઈલમાંથી વિડીયો કઈ રીતે બનાવવો, શૂટ કઈ રીતે કરવો, ટૂંકમાં આખો વિડીયો કઈ રીતે બનાવવો, એને એડિટ કરવો, એ તમામ માહિતી વિડીયોમાં શીખીશું. મિત્રો, તમને એમ થતું હશે કે આપણે જે દિવ્યાંગ યોજનાને લગતી જે વિડીયો આપતા હતા એમાં આ વિડીયો જે હમણાં યુટ્યુબના આપણે ચાલુ કર્યા છે. તો મિત્રો, મારો એવો મોટિવ છે કે જે યુટ્યુબ દ્વારા આપણે એક મોબાઈલમાંથી અને દરેક દિવ્યાંગ આ વસ્તુ કરી શકે, એટલે હું આ વિડીયો વારંવાર આપું છું કે દિવ્યાંગ મિત્રો છે એ ભવિષ્યમાં થોડી ઘણી જે આવક છે એ મોબાઈલ દ્વારા અને યુટ્યુબમાંથી કરી શકે, એ મારો હેતુ છે. તો મિત્રો, એ પહેલાં જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવી હું તમને તમામ માહિતી આપી શકું. તો મિત્રો, આપણે અગાઉ 2 વિડીયોમાં જાણ્યું કે યુટ્યુબમાં ચેનલ કઈ રીતે બનાવવી, અને ત્યાર પછી આપણે જાણ્યું કે આપણે કયા કયા વિષય ઉપર પણ યુટ્યુબમાં ચેનલ બનાવી અને વિડીયો બનાવી શકીએ. મોબાઈલમાં જે વિડીયો આપણે બનાવવાના છે, આપણે જે યુટ્યુબમાં ખાસ કરીને વિડીયો જોતા હોય તેમાં 2 રીતે જોવા મળશે. એક છે માત્ર વોઇસ દ્વારા, અને બીજું છે ફેસ ટુ વિડીયો. એટલે કે અત્યારે જે તમે આ વિડીયો જોઈ રહ્યા છો તેમાં હું માત્ર વોઇસ આપી અને ઇન્ફોર્મેશન આપું છું, અને બીજો હોય છે જે આપણે ફેસ ટુ ફેસ આપણે વિડીયો કરી શકીએ છીએ. વોઇસ દ્વારા ઘણા બધા વિડીયો એવા હોય છે જે તમારે માત્ર એમાં અવાજ જ દેવાનો હોય છે, બાકી ઇન્ફોર્મેશન હોય છે. દાખલા તરીકે આપણે પહેલું જોઈએ તો આપણે ફોટો હોય છે. દાખલા તરીકે આપણે ફેકના વિડીયો બનાવતા હોય તો જે ઇમેજનો આપણે વિડીયો બનાવી, કોઈ વિડીયોની એપ્લિકેશન હોય તો એ એપ્લિકેશન દ્વારા આપણે ફોટોને ભેગા કરી અને એનો વિડીયો બનાવી અને આપી શકીએ. દાખલા તરીકે આપણે કોઈ ભારતના અલગ અલગ સ્થળો છે, આપણે અહીંયા રૂબરૂ જઈ શકતા નથી, પણ એમના ફોટો છે એ આપણે ઇન્ટરનેટ ઉપરથી મળી જાય છે, અને એની રેગ્યુલારિટી બનાવી અને એવા વિડીયો બનાવી અને એક ચેનલ બનાવી અને લોકોને આપણે માહિતી આપી શકીએ. તો એ પહેલાં તમારી પાસે માહિતી હોવી જરૂરી છે. એના જેવી રીતે બીજી વાત કરું તો ફેશન વિશે પણ આપણે એવા વિડીયો બનાવી અને એક ચેનલ દ્વારા વિડીયો બનાવી અને આપી શકીએ છીએ. ત્યાર પછી મિત્રો વાત કરું તો સ્ક્રીન રીડર આ એક એપ્લિકેશન હોય છે જે તમારા મોબાઈલની જે સ્ક્રીન હોય એને રેકોર્ડ એક વિડીયો તરીકે સેવ કરી શકે છે. એમાં દાખલા તરીકે હું તમને કહું તો જે આપણે રિવ્યૂ હોય, દાખલા તરીકે કોઈ નવી એપ્લિકેશન હોય, એપ્લિકેશનનો યુઝ કઈ રીતે કરવો એ તમને ખ્યાલ હોય, તમને આવડતું હોય તો તમે રિવ્યૂ આપી શકો. બીજું હોય છે કે કોઈ એવા વિડીયો હોય, યુટ્યુબનું પણ તમે રિવ્યૂ બનાવી શકો. યુટ્યુબમાં જે સારા સારા યુટ્યુબર હોય તેમનો તમે રિવ્યૂ આપી શકો કે તમે આ ચેનલ આપો છો, તો એ તમારે સ્ક્રીન રેકોર્ડ દ્વારા પણ આપી શકો. ત્યાર પછી છે ફિલ્મોના રિવ્યૂ છે, સિરિયલોના રિવ્યૂ છે, કોઈ પણ આપી શકો. ત્યાર પછી કરંટ અફેર હોય તો એની એક માહિતી ભેગી કરી એનો સ્ક્રીન રેકોર્ડનો વિડીયો બનાવી અને ડે ટુ ડે તમે કરંટ અફેર આપી શકો છો. ત્યાર પછી છે જીકે, જનરલ નોલેજમાં પણ તમે આવી રીતે તમારી એક યાદી બનાવી એનો સ્ક્રીન રેકોર્ડ દ્વારા વિડીયો કરી તમે પોતે સ્ક્રીન રેકોર્ડમાં તમારો અવાજ તમે રેકોર્ડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ આપણે તો ફેસ ટુ વિડીયો. તો ફેસ ટુ વિડીયોમાં એવું છે કે મોબાઈલમાં પણ આપણે શૂટ કરી અને વિડીયો બનાવી શકીએ છીએ, જેમાં આપણે માહિતી પણ આપી શકીએ છીએ. એમાં આપણે પાછળ આપણું કોઈ બોર્ડ રાખી અને એમાં પણ ઘણા દાખલા તરીકે શિક્ષકનું આપણે કરતા હોય તો એને આપણે મોબાઈલ દ્વારા શૂટ કરી શકીએ છીએ. ત્યાર પછી હોય છે કેમેરા દ્વારા પણ કરી શકાય છે. આ બધા ફેસ ટુ ફેસ, જેમાં તમારે ફેસ છે એ રેકોર્ડ કરવો પડે છે. શરૂઆતમાં કદાચ તમને ન લાગે તો તમે વોઇસ ઉપર જ ટ્રાય કરજો, તો પણ તમે ચેનલમાં સારું એવું કરી શકશો. ત્યાર પછી રહી છે છેલ્લે વિડીયો એડિટિંગ. હવે ઘણા મિત્રોને પ્રશ્ન થતો હોય કે આપણે કદાચ સ્ક્રીન રેકોર્ડને બધું કરી લઈએ, પણ તો વિડીયોને વ્યવસ્થિત બનાવવો બહુ જરૂરી હોય છે, કારણ કે એમાં ઘણા ગેપ રહી જતા હોય, કંઈક ભૂલ થઈ જતી હોય, તો એ બધું આપણે એડિટ પણ કરી શકીએ છીએ. તો મિત્રો, અહીંયા હું તમને એક વિડીયો એડિટની એપ્લિકેશન વિશે પણ માહિતી આપીશ. તો ચાલો સૌપ્રથમ આપણે જાણી લઈએ કે એક વિડીયો બનાવ્યો છે તો એને આપણે એડિટ કઈ રીતે કરવો. તો મિત્રો, આપણે અહીંયા હું બતાવી દઉં, આ એક વિડીયો ગુરુ એ નામની એપ્લિકેશન છે જે વિડીયો મેકરમાં છે, જેની પ્લે સ્ટોરમાં પણ ફ્રીમાં મળી જશે, અને બીજી ઘણી બધી એપ્લિકેશનો હોય છે. હવે આપણે જ્યારે યુટ્યુબમાં વિડીયો અપલોડ માટે બનાવતા હોય ત્યારે આપણે શું ધ્યાન રાખવું જોઈએ? પહેલાં હું અહીંયા એક વિડીયો લઉં, જે મેં અગાઉ એક આપણે દિવ્યાંગ યોજનાનો જે વિડીયો લીધો હતો એ વિડીયો આપણે જોઈ લઈએ. અહીંયા 25 સેકન્ડનો વિડીયો છે. વિડીયો સિલેક્ટ કરી અને આગળ આવ્યા. અહીંયા મિત્રો આવી ગયા એટલે આપણે સૌ પ્રથમ તો આપણે યુટ્યુબમાં કરવાનું છે. તો અહીંયા મિત્રો તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે તમને અહીંયા નીચે દેખાય છે બીજી લખેલ છે, તો બીજીમાં જશો એટલે અહીંયા તમને ઓપ્શન જોવા મળશે. તો એમાં મિત્રો જે 16/9 આ જે યુટ્યુબનું જે છે એ આપણે લઈ લેવું જરૂરી છે. આ અમુક બાબતો છે એ ખાસ જે મેન બાબતો છે એ જ હું તમને અહીંયા બતાવું છું. આ તમે લઈ લેશો એટલે તમે જ્યારે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરશો એટલે તમારો વિડીયો જે યુટ્યુબની સ્ક્રીન હોય છે એની હારે એડજસ્ટ થઈ જતો હોય છે. અહીંયા પછી તમે તમારા જે વિડીયો હોય એને આપણે ઝૂમ અને ઓછું પણ કરી શકીએ છીએ. આપણે જેટલી સ્ક્રીન જોતી હોય એ પ્રમાણે રાખી શકીએ છીએ. ત્યાર પછી મિત્રો ટેક્સ્ટ એડ કરવાની વાત આવે છે. ત્યાર પછી બીજો ઓપ્શન છે મ્યુઝિક. મ્યુઝિકમાં મિત્રો અહીંયા તમે સાઉન્ડમાં તમે કોઈ સંગીત મ્યુઝિક રાખવા માંગતા હોય તો એ પણ રાખી શકો છો. પણ આમ યુટ્યુબની એક પોલિસી છે કે તમે જે મ્યુઝિક એડ કરો એ ફ્રી હોવું જરૂરી છે. જો કોઈ એમાં સ્ટ્રાઇક લાગી જાય તો જે આપણે ચેનલને મોનેટાઇઝ કરવાની હોય એ મોનેટાઇઝ થઈ શકતી નથી. એટલે કોઈ પણ ફ્રી મ્યુઝિક હોય જે તમને યુટ્યુબની વેબસાઇટ ઉપર પણ મળી રહેશે કે આ જે ફ્રી મ્યુઝિક હોય છે એ મ્યુઝિકનો યુઝ કરી શકો છો. ત્યાર પછી મિત્રો રેકોર્ડ છે. તમે જો તમારો અવાજ રેકોર્ડ અહીંયા કરવા માંગતા હોય તો અહીંયા પણ કરી શકો છો. ફોટો દ્વારા તમે જો કોઈ વિડીયો બનાવતા હોય તો આમાં તમે ફોટો પણ એડ કરી શકો છો, વિડીયો પણ એડ કરી શકો છો, તો એને રેકોર્ડ પણ અહીંયા કરી શકો છો, અને આ એપ્લિકેશનમાં સારું એવું રેકોર્ડિંગ પણ થાય છે. ત્યાર પછી મિત્રો વાત કરું તો ટેક્સ્ટ એડ માટે છે. ટેક્સ્ટ એડમાં તમે અહીંયા જે પણ એડ કરવું હોય, દાખલા તરીકે અત્યારે હું લખું અહીંયા
આપણે ચેનલનું નામ લખીએ ગુજ ઇન્ફો હિમાલયશી, તો એ તમે જોઈ શકો છો. એને આપણે ફોન્ટમાં પણ અલગ અલગ રીતે આપી શકીએ છીએ. ઘણા બધા ફોન્ટ છે, કલર કોમ્બિનેશન પણ આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી એને જે કોઈ ઇફેક્ટ આપવી હોય તો એ પણ આપી શકીએ છીએ. અને જે કેરેક્ટર લાઇન અને સ્પેસનું જે રાખવું હોય એ પણ આપી અને ક્લિક કરી શકીએ છીએ. અહીંયા તમે સ્લાઇડમાં જોઈ શકો છો, આ રીતે ગોઠવી શકો છો. એ જે અહીંયા આવ્યું એને આપણે જેટલે સમય માટે રાખવું હોય એ પ્રમાણે ડ્રેગ કરી અને એ પણ આપણે ગોઠવી શકીએ છીએ. બરાબર. ત્યાર પછી મિત્રો વાત કરું તો સ્ટીકર પણ આમાં ઘણા બધા ઉપલબ્ધ હોય છે. તમે જે પણ અહીંયા ઓનલાઈન કનેક્ટ કરી અને સ્ટીકર પણ સર્ચ કરી અને મૂકી શકો છો. ત્યાર પછી જે પીપી છે એ પેડ વર્ઝન માટે છે. પછી ટ્રીમ છે. ટ્રીમમાં મિત્રો તમે વિડીયોને કટ જે કરવું હોય એ પણ કરી શકો છો, ટ્રીમ કરી શકો છો. કટ ઉપર જાઓ મારે એટલે અહીંથી માની લો કે મારે આટલો ભાગ છે, અહીંયાથી મારે 2 સેકન્ડ છે એ નથી જોતી, તો એટલું હું સિલેક્ટ કરી અને ઓકે આપીશ તો એટલું કટ થઈ જશે. જો આવું કંઈ ભૂલ થઈ જાય તો અહીંયા જે ઓપ્શન દેખાય છે અહીંયાથી તમે રીડુ પણ અન્ડુ પણ કરી શકો છો. મિત્રો આ જે વિડીયો એપ્લિકેશન છે જે ઘણા મિત્રો સરળતાથી અને ફ્રીમાં પ્લે સ્ટોરમાંથી યુઝ કરી શકે છે. તમે એક પછી એક ઓપ્શન છે એ ઘણા બધા છે જે તમે કદાચ યુઝ કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. મોબાઈલમાં જો જાણકાર તમે આટલા હશો તો તમે અત્યારે પણ વિડીયો જોઈ રહ્યા છો, કારણ કે એન્ડ્રોઈડ ફોન વાપરતા હોય એ લગભગ બધા જોઈ શકતા હોય છે. તો મિત્રો આજે જે આપણે આજે વિડીયો કઈ રીતે એડિટ કરવો અને વિડીયો કઈ રીતે બનાવવા એની જે 3 મહત્વની વાત હતી. એક તો આપણે ફોટો દ્વારા એડિટ કરીને વિડીયો એપ્લિકેશન દ્વારા બનાવી શકીએ, સ્ક્રીન રેકોર્ડ દ્વારા, અને કેમેરામાં કે મોબાઈલમાં રેકોર્ડ કરીને વિડીયો બનાવી શકો છો. તો મિત્રો તમારી પાસે જો કોઈ ટેલેન્ટ હોય અને માહિતી હોય તો તમે પણ એક ચેનલ સ્ટાર્ટ કરજો અને પૈસા કમાઓ, એ મારી દિવ્યાંગ મિત્રોને ખાસ અનુરોધ છે. બસ મિત્રો આ વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.